अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू। विद्यार्थी मित्रों, थोड़ा समय पहला अपने ग्रामर पॉइंट जोई गया, वोकैबुलरी पार्ट वन। आज आप पार्ट टू जोवा तरफ जई रहा छे, तो समय न बगाड़ता आप आगे वधीए। परीक्षा में तमने सेक्शन सी में वोकैबुलरी एटले के वोकैबुलरी में तमारे आ टाइपनो सवाल आवशे के फाइंडिंग द नियरेस्ट मीनिंग, जे आपणे अगाउ पार्ट वन में डिस्कस करी ज गया छे। सेक्शन सी में 3 માર્ક્સનું આવશે। આ રીતે 42, 43 એન્ડ 44 એક શબ્દ આપેલું હશે, તેની સામે 4 શબ્દ આપેલા હશે, તેમાંથી સૌથી નજદીકનું એટલે કે નિયરેસ્ટ મીનિંગ, તેને ઘણીવાર સિનોનિમ્સ પણ આપેલા હોય છે, તો તે આપણે પસંદ કરવાના રહેશે। ચાલો જોઈએ। ફાઇન્ડ એન્ડ રાઇટ ધ વર્ડ હેવિંગ ધ નિયરેસ્ટ મીનિંગ। અહીંયા એક વર્ડ આપેલું છે પીક, તેની સામે 4 ઓપ્શન છે, હિલ, મિલ, ઇલ એન્ડ ફિલ। હિલ પહેલો શબ્દ છે, પીક આમ જોવા જઈએ પીક એટલે ટોચ, હિલ એટલે ટેકરી, મિલ એટલે ભોજન, ઇલ બીમાર, ફિલ એટલે ભરવું। તો પીક અને હિલ એ સૌથી નજીક, કારણ કે મિલ ભોજન, ઇલ અને ફિલ તે પીકને રિલેટેડ નથી, આ એક હિલ શબ્દ જે છે તે આને રિલેટેડ છે, એટલે કયો આવશે હિલ। સેકન્ડ જોઈએ, બીજો એક વર્ડ છે ડીયુ એસ કે ડસ્ક, તેના માટે વર્ડ છે 4 ઓપ્શન, ઇવનિંગ, મોર્નિંગ, નૂન, નાઇટ। ડસ્ક એટલે સાંજ, કયો શબ્દ આવશે ઇવનિંગ। ડસ્ક અને ઇવનિંગ એ એકબીજાના સિમિલર વર્ડ છે। અહીંયા તમે જો મોર્નિંગ એટલે સવાર, નૂન એટલે બપોર, નાઇટ એટલે રાત્રિ, તો અહીંયા સિમિલર વર્ડ છે ઇવનિંગ। નેક્સ્ટ જિંગલ, 4 વર્ડ આપેલા છે, બાઉન્ડ, સાઉન્ડ, વાઉન્ડ એન્ડ રાઉન્ડ। આમ ચારે ચાર રાઇમિંગ વર્ડ છે, ઘણી વાર વિદ્યાર્થીઓ કન્ફ્યુઝ થાય છે, પણ જિંગલ એ એક પ્રકારનું અવાજ, ઘંટમાંથી આવતું ઝણઝણ અવાજ, તેના માટે આ શબ્દ વપરાયો છે, એટલે અહીંયા આવશે સાઉન્ડને રિલેટેડ છે, એટલે સાઉન્ડ નિયરેસ્ટ મિનિમમ। નેક્સ્ટ ક્લેમર, ક્લેમર એટલે કોલાહલ, બુમરાડ, તેના માટે 4 શબ્દ છે, અનપ્લીઝન્ટ, અપ્રિય, ન ગમે તેવું, વોઇસ અવાજ, નોઇઝ ઘોંઘાટ, બ્લો એટલે કે ફૂંકવું। તો ક્લેમર એટલે કે કોલાહલ અને નોઇઝ એકબીજાના સિમિલર છે, એટલે ક્લેમર માટે આપણે વર્ડ પસંદ કરીશું નોઇઝ। નેક્સ્ટ અસેમ્બલ, ઘણીવાર આ શબ્દ તમે સાંભળ્યું હશે કે ભાઈ આ કોમ્પ્યુટર અસેમ્બલ છે, ટીવી અસેમ્બલ છે, બરાબર, અસેમ્બલ કરો એટલે કે ભેગા કરવું, તો ગેધર એટલે પણ ભેગા કરવું, ટેબલ એટલે કે ટેબલ, બોધર એટલે કે તકલીફ, પરેશાન, વેધર એટલે કે વાતાવરણ, તો કયું આવશે જોઈએ ગેધર। નેક્સ્ટ વર્ડ છે ડેશ, ડી એ એસ એચ, ડેશ, ડેશ એટલે તેનું દોડી જવું કોઈ જગ્યાએ, ડાસ દોડી જવું, તો એના માટે વિશ એટલે ઈચ્છા, ફિશ માછલી, પુશ ધક્કો મારવો અને રશ એટલે પણ દોડી જવું, તો ડેશ ડાશ સોરી એના માટે કયું વર્ડ આવશે રશ દોડી જવું। નંબર 7 બડે, બી એ ડી ઈ બડે, બડે એટલે હુકમ આપવું, બરાબર, એક વસ્તુ છે, એક શબ્દ છે સેઇડ કહેવું, કહ્યું, પેઇડ ચૂકવ્યું, મેઇડ એટલે કે નોકરાણી અને લેઇડ એટલે કે ઢાળેલું, તેના માટે કયું વર્ડ આવશે સેઇડ। નેક્સ્ટ જોઈએ ગીવ અપ, ગીવ અપ એટલે છોડી દેવું, એક્સેપ્ટ એટલે સ્વીકારવું, ટેકિંગ લઈ લેવું, લેવું તે લીવ એટલે છોડી દેવું અને લીવ એટલે રહેવું, બંને સ્પેલિંગ અલગ અલગ છે, બંને શબ્દ બોલાય છે સેમ, લીવ લીવ। વિદ્યાર્થી મિત્રો, પણ ગીવ અપ માટે જો કોઈ નિયરેસ્ટ મિનિંગ હોય તો તે છે લીવ, એલ ઈ એ વી ઈ
लीव, एल आई वी ई लीव नहीं, आवशे लीव. नेक्स्ट नाइन्थ एविडेंस, आ शब्द पण तमे एनाथी माहितगार छो ज. रूफ एटले छापरू, स्नो बरफ, प्रूफ अने प्लास्टिक, आ तो तमने आवडे छे, तो एविडेंस प्रूफ. नेक्स्ट डिकॉइट, रूबर रबर, जेंटलमैन, कॉन्ट्रैक्ट. डिकॉइट एटले डाकू, डिकॉइट एटले डाकू, रूबर एटले लूटारू, रबर एटले रबर, जेंटलमैन एटले सज्जन, कॉन्ट्रैक्ट एटले ठेकेदार. तो आसान छे, अहीं कयो आवशे वर्ड, रोबर. नेक्स्ट सरेन्डर, सरेन्डर एटले समर्पण करी देवू. शरणागति, टेकअप एक शब्द आपेलू छे अने टेकअप नू गुजराती थाय शुरू करवू. ब्लेम एटले के दोष, पनिश सजा करवी, गीवअप छोड़ी देवू. तो सरेन्डर अने गीवअप એ બંને એકબીજાના સમાનાર્થી છે, સિમિલર વર્ડ છે, નિયરેસ્ટ મિનિંગ છે. ટ્વેલ્થ એક વર્ડ છે સ્કેરિંગ, આઈ સ્કેર્ડ, ઘણીવાર આ શબ્દ આપણે સાંભળીએ છીએ. તો સ્કેર એટલે ડરી જવું. બ્લોવિંગ, તેની સામે શબ્દ આપેલા છે, બ્લોવિંગ એટલે ફૂંકાય છે. ફ્રાઇટનિંગ એટલે કે ભયાનક. બ્રાઇટનિંગ, બ્રાઇટનિંગ એટલે તેજસ્વી, અને ગ્લોવિંગ એટલે ચમકતી. તો સ્કેરિંગ માટે કયો શબ્દ આવશે, તો ટુ ફ્રાઇટન એન્ડ સ્કેર, તો બંને એકબીજા સિમિલર વર્ડ છે, એટલે આવશે ફ્રાઇટનિંગ. થર્ટીન વિઝન, ઓકે વિઝન એટલે કે દ્રષ્ટિ. બ્રાઇટ તેજસ્વી, પરફેક્ટ પૂર્ણ દોષરહિત. ફિલ્મ એટલે ફિલ્મ, અને આઈસાઇટ આ પણ એક સહેલું જ છે, આઈ સાઇટ એટલે પણ દ્રષ્ટિ. ફોર્ટીન ઇમ્પ્રેક્ટિકલ, એક વર્ડ છે ઇમ્પ્રેક્ટિકલ એટલે અવ્યવહારુ. રિડિક્યુલસ, લોજિકલ, ઇમ્પ્રેસિવ એન્ડ બ્રેવ. રિડિક્યુલસ એટલે હાસ્યાસ્પદ, લોજિકલ એટલે તાર્કિક, ઇમ્પ્રેસિવ એટલે કે આકર્ષિત, એન્ડ બ્રેવ એટલે બહાદુર. તો કયું આવશે, રિડિક્યુલસ. ફિફ્ટીન થ્રાસ, થ્રાસ એટલે કચડી નાખવું, તેના સામે ચાર આપેલા છે, ક્લીન ચોખ્ખું, મીટ મળવું, બીટ એટલે કે કોઈને મારવું, અને સીટ બેઠક. તો કયું આવશે, બીટ. થ્રાસ એન્ડ બીટ એકબીજાના સિમિલર વર્ડ છે. સિક્સટીન નો ન્યુસન્સ, ન્યુસન્સ એક શબ્દ આપેલું છે, એને આપણે ગુજરાતી કરીએ તો ત્રાસ. ટ્રબલ એટલે કે તકલીફ. વન્ડર એટલે આશ્ચર્ય પમાડનાર. ડિફિકલ્ટી મુશ્કેલી, અને સાયન્ટિફિક એટલે વૈજ્ઞાનિક. તો ન્યુસન્સ એન્ડ તેનું એક સિમિલર વર્ડ છે, કયું વર્ડ આવશે જોઈએ, ટ્રબલ. એટલે ન્યુસન્સનું સિમિલર વર્ડ થશે ટ્રબલ. નેક્સ્ટ ફ્લિંગ, એફ એલ આઈ એન જી, ફ્લિંગ. ફ્લિંગ એટલે ઉંચકીને ફેંકવું, અહીંયા રિસીવ એટલે પ્રાપ્ત કરવું, મેળવવું. થ્રો ફેંકવું, બ્લો એટલે કે જોરથી ફૂંક મારવી, એન્ડ ગ્લો એટલે ચમકવું. તો સિમિલર વર્ડ કયો આવશે, થ્રો. નેક્સ્ટ હોલી, હોલી એટલે પવિત્ર. કુરાન ઇઝ અ હોલી બુક, હોલી એટલે પવિત્ર, કુરાન પવિત્ર કિતાબ છે. ડેન્જરસ ખતરનાક, કિલર મારનાર. સેક્રિડ એટલે પવિત્ર, અને સ્ટ્રિક્ટ એટલે કડક. કયું વર્ડ આવશે, સેક્રિડ. નેક્સ્ટ ડેન્ચર, ડેન્ચર એના માટે એની સામે ચાર શબ્દ આપેલા છે, આર્ટિફિશિયલ ટીથ, ડેન્જર, મર્જર એન્ડ કાઉન્ટ. ઘણીવાર આપણા દાદા દાદી ડેન્ચર પહેરે છે, એમના દાંત હોતા નથી, એટલે ડેન્ચર એટલે આર્ટિફિશિયલ ટીથ. ડેન્જર એટલે ખતરનાક, મર્જર એટલે ભેગું કરનાર, કાઉન્ટ એટલે ગણવું. કયું આવશે, આર્ટિફિશિયલ ટીથ. ટ્વેન્ટી અર્જ,
अर्ज एटले विनंती, विनंती करवी। मेडनेस एटले गांडपण। गुडनेस एटले के भलमनसाई। फ्रीकनेस एटले कड़क होवू। ते डिजायर एटले इच्छा। तो अहीं अर्ज माटे सिमिलर वर्ड का तो नियरेस्ट मीनिंग आपणे लईशुं डिजायर। 21 ऑब्स्टिकल, आपणा रस्तामां घणा ऑब्स्टिकल आवे छे, मुश्किलीओ आवे छे, तकलीफो आवे छे। मसल स्नायु। डिफिकल्टी मुश्किली। डिस्चार्ज एटले छोड़वू, रजा आपवी। पेन एटले दर्द। तो ऑब्स्टिकल माटे सिमिलर वर्ड छे डिफिकल्टी। 22 कॉन्शियस, कॉन्शियस एटले सभान, जागृत। बीवेर एटले के पण जागृत। फीवर एटले के ताव। अवेर बीवेर सॉरी बीवेर एटले सावध रहेवू। फीवर एटले ताव। अवेर एटले जागृत। ने कम एटले आभवू। कयुं वर्ड आवशे? अवेर। 23 फेडेड, फेडेड एटले झाँखू। डिम्ड एटले पण झाँखू। ब्राइटन एटले, ब्राइटन एटले तेजस्वी। लाइट एटले के प्रकाश। ग्लो एटले चमकवू। तो डिम्ड अने फेडेड ए बंने एकबीजाना समानार्थी शब्द छे। ने लास्ट वर्ड एस डबल ओ टी एच ई, सूथ। सूथ एटले शांत। एना चार शब्द आपेला छे, एंग्री गुस्से, खाम एटले शांत, पाम एटले हथेळी, काइंड एटले दयाळु। तो कयुं तेनुं वर्ड आवशे सूथ माटे? खाम। विद्यार्थी मित्रों, आशा राखू छू कि आनी पहला जे वीडियो शेर करवामां आवेलुं ते अने आ आम बे विडियोजनी अंदर 24 + 24 એટલે કે 48 વર્ડ્સ આપણે કવર કરેલા છે। આશા રાખું છું તમે તેને યાદ કરશો, ઇન્શાલ્લાહ તમને પરીક્ષામાં ઉપયોગી થશે। થેન્ક યુ।